નમસ્કાર મિત્રો બે દિવસ પહેલાં અથવા કે ગઈકાલે મેં યુટ્યુબ પર કમ્યુનિટી પોસ્ટમાં એક પોસ્ટ નાખી હતી કે તમારા પોતાના નામનો રિમિક્સવાળો લોગો તમે બનાવવા માંગતા હોય તો મને કોમેન્ટ કરજો, અથવા કે મેં વોટ્સઅપ પર પણ મેં મેસેજ કર્યો હતો. તો દોસ્તો ઘણા લોકોએ મને કોમેન્ટ મારી હતી અને રિપ્લાય પણ વોટ્સઅપમાં આપ્યો હતો કે મારો પણ રિમિક્સવાળો લોગો અમારા નામનો બનાવો. તો મિત્રો મેં રિમિક્સવાળો લોગો 90+ ફ્રેન્ડનો બનાવ્યો છે મિત્રો. તો તમારો પણ એમાં લોગો હોઈ શકે તો દોસ્તો વિડીયોને કન્ટિન્યુ જોજો. વિડીયોમાં એક એક કરીને પાસવર્ડ આપેલો છે, તો મિત્રો તમે વિડીયોને પૂરો જોશો તો તમને પાસવર્ડ મળશે. કેમ કે એ વિડીયોની લોગોની જીપ ફાઇલમાં મેં પાસવર્ડ નાખેલો છે. એટલા માટે દોસ્તો ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને મળી જશે અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો અહીંયાથી દોસ્તો હું તમને તમારા નામના લોગો અહીંયા હું 90+ લોગો મેં બનાવ્યા છે દોસ્તો. તો અહીંયાથી હું તમને લોકોને અહીંયા સિમ્પલી બતાવી દઉં છું. તો દોસ્તો લોગો કેવી રીતના બનાવો એની વિશે પણ મેં એક વિડીયો બનાવી દીધો છે. આપણી આ ચેનલની અંદર તમને વિડીયો મળી જશે, એ વિડીયો પણ જોઈ લેજો. પણ એની પહેલાં તમે તમારા નામનો લોગો કદાચ આ વિડીયોની અંદર તો તમારા નામનો પણ કદાચ દોસ્તો લોગો હોઈ શકે, તો કૃપા કરીને તમારે આ વિડીયોને પૂરો જોવાનો છે મિત્રો. તો 90 જેટલા લોગો મેં બનાવ્યા છે મિત્રો. તો અહીંયાથી તમને સિમ્પલી હું એક એક કરીને બતાવી દઉં છું. ઘણા બધા ફ્રેન્ડનો છે તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. હું તમને અહીંયા ગેલેરીમાં જઈને ઓપન કરીને અહીંયા બતાવી દઉં છું. તો દોસ્તો ફર્સ્ટમાં છે દોસ્તો રિમિક્સ બાય અનિલ એડિટિંગ. તો દોસ્તો આ ફ્રેન્ડને પણ મને વોટ્સઅપમાં મેસેજ કર્યો હતો. અડધા વોટ્સઅપ મેસેજવાળા પણ ફ્રેન્ડ છે, અડધા યુટ્યુબમાં કોમેન્ટ મને કરી હતી, એમના પણ મેં બનાવ્યા છે. તો દોસ્તો બીજા નંબર પર છે દોસ્તો આપણું થંબનેલ. તો દોસ્તો તમે થંબનેલ જોયું અને આ વિડીયો ક્લિક કરીને તમે જોવા લાગ્યા છો મિત્રો. તો આ છે આપણું થંબનેલ. તો દોસ્તો અહીંયાથી દોસ્તો ડીજે મેહુલ પિલુન્દ્રા. તો દોસ્તો મેહુલભાઈનો પણ લોગો અહીંયા તૈયાર છે. તો ડીજે મેહુલ મોરવા. તો દોસ્તો મેહુલભાઈ મોરવાનો એમનો પણ આ લોગો તૈયાર છે. તો દોસ્તો અહીંયા મેહુલભાઈ મોરવાવાળાનો પણ લોગો અહીંયા તૈયાર છે. તો નેક્સ્ટમાં જોઈએ તો કિશનભાઈ કવાલીવાળા, એટલે કે કેડીકે એડિટિંગ દોસ્તો યુટ્યુબ ચેનલ છે. તો કિશનભાઈનો પણ અહીંયા લોગો તૈયાર છે. તો અહીંયા છે તો મયુર બાબોર. તો આપણા દાહોદવાળા છે દોસ્તો મયુર બાબોર, એમનો પણ લોગો અહીંયા તૈયાર છે. તો અહીંયા શ્યામ ખરાડી. તો શ્યામભાઈનો પણ લોગો અહીંયા તૈયાર છે. ઉદયસિંહ પટેલ પીપળદવાળા. તો દોસ્તો આમનો પણ અહીંયા તૈયાર છે. અહીંયા ડીજે ખરાડી ઓફિશિયલ. તો દોસ્તો શ્યામભાઈનો લોગો ચેનલનો પણ છે અને નામનો પણ છે. તો મિત્રો ડાઉનલોડ કરજો. અને ડીજે ધવલ સોલંકી. તો ધવલભાઈનો પણ અહીંયા તૈયાર થઈ ગયો છે. તો અહીંયા ડીજે એનઝેડ ઓફિશિયલ. તો દોસ્તો આપણા નિલેશભાઈ ટેકનિકલ ચેનલ છે એમની પણ. તો દોસ્તો એ ચેનલ પર પણ તમને રિમિક્સ કરતા શીખવાડશે, અથવા કે ગરબાની અનેક જાતની તમને વિડીયો અંદર એની ચેનલમાં જોવા મળશે મિત્રો. તો એનઝેડભાઈનો પણ અહીંયા લોગો તૈયાર છે. તો અહીંયા નેક્સ્ટમાં જોવા જઈએ તો ડીજે પરવીન ડામોર. તો દોસ્તો હાલમાં એ ચેનલ પર જિગ્નેશભાઈ કવિરાજના અથવા કે રાકેશભાઈ બારોટના સોંગ પણ આ ચેનલ પર ખૂબ સરસ રીતે ચાલે છે. લગભગ 1 લાખ વ્યૂ મળી આવે છે લગભગ અઠવાડિયામાં. તો દોસ્તો આ પરવીનભાઈની ચેનલ છે. તો એમનો પણ લોગો અહીંયા તૈયાર છે. અહીંયા ડીજે જગદીશભાઈ ડાંગી. તો એમનો પણ લોગો દોસ્તો મને ના પાડી હતી, પણ મેં લોગો અહીંયા બનાવી દીધો છે. તો અહીંયા નેક્સ્ટમાં જોઈએ અક્ષયભાઈ બારિયા. તો એમનો પણ તૈયાર છે. ડીજે જયેશ વણઝારા પીપળદવાળા. તો એમનો પણ તૈયાર છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો ધર્મેન્દ્ર બાબોર. અહીંયા સોમાભાઈ બારિયા ઓફિશિયલ. તો દોસ્તો સોમાભાઈ બારિયાને કોણ નથી ઓળખતું દોસ્તો. તમે પણ મને પણ સોમાભાઈએ મેસેજ કર્યો હતો કે મારો પણ બનાવો. તો દોસ્તો એમનો પણ મેં અહીંયા બનાવી દીધો છે. તો અહીંયાથી ડીજે નિલેશ પટેલ મા શક્તિ સાઉન્ડ. તો દોસ્તો અહીંયા નેક્સ્ટમાં આપણે જોઈશું તો અવકાશ રજાત. તો દોસ્તો અવકાશભાઈ રજાતનો આપણા સિંગવડ તાલુકાના છે. તો દોસ્તો અવકાશભાઈનો પણ અહીંયા લોગો તૈયાર છે. અહીંયા નેક્સ્ટમાં જોઈએ રોયલ ટીમલી ઓફિશિયલ દાહોદવાળા છે દોસ્તો. તો અહીંયા રોયલ ટીમલી. પછી નેક્સ્ટમાં જોઈએ જીતુ ચૌહાણ. તો અનિલભાઈ મકવાણા. તો દોસ્તો અહીંયા ડીજે પાયલ સાઉન્ડ દાહોદ. તો નીતિન બિલવાળ.
તો દોસ્તો સોરી અહીંયા ડીજે પાયલનો અને ડીજે નીતિનનો. તો નીતિનભાઈ તમારા ડીજેનો નામનો પણ લોગો અહીંયા સિમ્પલી મેં બનાવી દીધો છે. તો અહીંયા આર્યન ટીમલી ઓફિશિયલ, અહીંયા રાહુલ બારિયા, મહેન્દ્ર બારિયા, અરે સોરી અહીંયા ડીજે મનહર બારિયા. તો સોરી દોસ્તો અહીંયા ડીજે હરીશ એચડી. તો અહીંયા પ્રદીપ લુહાર, તનુ ભુરિયા ઓફિશિયલ, રાકેશ લકુમ, જીતેન્દ્ર માવી, વિશાલ એચબી ઓફિશિયલ, રણજીત સુવાળ ઓફિશિયલ. તો દોસ્તો રણજીતભાઈનો પણ અહીંયા લોગો તૈયાર છે. તો નિલેશ બારિયા, ડીજે એજે રિમિક્સ, ડીજે અર્જુન, ટીમલી ડાન્સ વસંતભાઈ બારિયા. તો દોસ્તો તમે વસંતભાઈની ચેનલ પણ જોઈ હશે અને સબસ્ક્રાઈબ પણ કરેલી હશે. તો વસંતભાઈનો પણ અહીંયા લોગો આપણી પાસે તૈયાર છે. તો નરેશ બારિયા, મનીષ ડામોર, સુનિલ સંગાડા, આરકે ટીમલી ડાન્સ, ડીજે હિંમત મુવાડી, વીર કૃપા ઓફિશિયલ. તો દોસ્તો અહીંયા ઘણા બધા લોકો છે. ડીજે અક્ષય પટેલ, ટીમલી લવર કિંગ, આરવી ઓફિશિયલ, દીપક પટેલ ઓફિશિયલ, એમઆર જયુ એડિટ, એમઆર એચબી એડિટ, વિજય એડિટ, કમલેશ નાયક ઓફિશિયલ, આરડી કિંગ રિમિક્સ, ઓમસાઈ ડિજિટલ, ડીજે વિક્રમ પટેલ, પરવીણ પટેલ, એમઆર કુલદીપ કિંગ. તો દોસ્તો જે રીતના તમે નામ લખવા માંગતા હોય એ રીતના જ મેં આખો લોગો બનાવ્યો છે મિત્રો. અહીંયા રોયલ ટીમલી ઓફિશિયલ, સુરેશ પટેલ, જસવંત ડામોર, ઉદેશ પટેલ, મા ખોડલ ઓફિશિયલ, પ્રિતેશ એચડી, સંગાડે ડિજિટલ, અહીંયા એમઆર બારિયા ઓફિશિયલ, પછી દાહોદ ટીમલી ઓફિશિયલ, અહીંયા રણછોડ માલીવાણ. તો દોસ્તો રણછોડભાઈનો પણ અહીંયા લોગો તૈયાર છે. એમ એડિટ ઓફિશિયલ, એડિટ રાજેશ પટેલ, મેહુલ કે મેળા, અહીંયા ખોડલ સરકાર ઓફિશિયલ, અસુ એડિટ, પછી ડીજે વિજય ઓફિશિયલ, જીએસ ડોડિયાર ઓફિશિયલ, આરકે સ્ટાર ગેમિંગ સ્ટાર ઓફિશિયલ, ડીજે અર્જુન બારિયા, ડીજે મેહુલ ઓફિશિયલ, નીરો બારિયા ઓફિશિયલ, જેસી કિશોરી ઓફિશિયલ, ડીજે મેલડી રાજ, ડીકે મ્યુઝિક પ્રેસન્ટ. તો દોસ્તો અહીંયા પ્રવીણ પટેલ, સંજુ એડિટ કંજિયા. તો અહીંયા દોસ્તો નેક્સ્ટમાં જોઈએ રિમિક્સ બાય દીપક કાલિયાવાવ. અહીંયા દોસ્તો મારા નામનો લોગો પણ છે. તો દોસ્તો આટલા લોગો મેં અહીંયા સિમ્પલી બનાવી દીધા છે મિત્રો. તો ફટાફટ જઈને ડાઉનલોડ કરી લેજો. અને દોસ્તો વિડીયોની અંદર તમને પાસવર્ડ તો મળી ગયો હશે, તો ફટાફટ એ ફાઇલને ડાઉનલોડ કરીને અનઝિપ કરી લો મિત્રો. અને તમે પણ આ લોગો કોઈ પણ પોસ્ટર પર યુઝ કરી શકો છો. ફ્રી છે દોસ્તો, અને કોઈ કોપીરાઇટ તમને નહીં આપે, હું પણ નહીં આપું, કોઈ નહીં આપે દોસ્તો. તો અમે જાતે જ બનાવ્યો છે, કોઈનું કોપી નથી. તો દોસ્તો યુઝ કરજો તમારા પોસ્ટરો ઉપર. તો મળીશું કોઈ બીજા નેક્સ્ટ વિડીયોમાં, કોઈ નવો વિડીયો લાવીશું. તો જતાં દોસ્તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું કોઈ બીજા નેક્સ્ટ વિડીયોમાં મિત્રો.